હરિઓમ શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ। મારા વાલા આત્મ સ્વરૂપ મિત્રો, કેમ છો? મજામાં ને? ફરી એકવાર આપણી ઉપસ્થિતિનું હું આપણી ગીતા જ્ઞાન ગંગાની સંપૂર્ણ સનાતન ધર્મ શ્રેણી પરિચયમાં હાર્દિક સ્વાગત કરું છું। સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ, રાધે રાધે, હર હર મહાદેવ હર। વાલા મિત્રો, સનાતન ધર્મના ભાગ્યશાળી મિત્રો, આજનો ખાસ વિષય સનાતન ધર્મ ગ્રંથોનું વીણેલું મોતી, ત્રીજું દર્શન શાસ્ત્ર, જે તત્વજ્ઞાનોમાંનું એક છે, સાંખ્ય દર્શન શાસ્ત્ર કપિલ મુનિ। તો મિત્રો, આજે આ ત્રીજા દર્શન શાસ્ત્રમાં ષડ દર્શન, તૃતીય દર્શન શાસ્ત્રમાં સાંખ્ય દર્શન, જેમાં પ્રકૃતિ, પુરુષ અને બ્રહ્માંડના 24 તત્વોનું વિજ્ઞાન આપણે વિસ્તારથી જોઈશું કે આ શાસ્ત્ર બ્રહ્માંડના સર્જન અને માનવ શરીરની રચના પાછળ રહેલા 25 તત્વોની ચોક્કસ ગણતરી સમજાવે છે। તેથી આને સાંખ્ય દર્શન કહે છે। અને શ્રીમદ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણે આ જ સાંખ્ય યોગનો મહિમા ગાયો છે। તો મિત્રો, આપણે અત્યારે એવા સનાતન ધર્મના તાર્કિક શિખરી ગ્રંથો વિશે વાત કરી રહ્યા છે, જેનું માળખું સત્ય અને ચિંતનના વૈજ્ઞાનિક પાયા પર આધારિત છે, જેને સાંભળીને વિશ્વના મોટા ભાગના વૈજ્ઞાનિકો અને ફિલોસોફરો પણ નતમસ્તક થઈ ગયા છે। તેવું ષડ દર્શન શાસ્ત્ર, દર્શનનો અર્થ કે જેના દ્વારા સત્યના દર્શન સાક્ષાત થાય, બ્રહ્માંડના ગૂઢ રહસ્યો આસાનીથી જાણી શકાય। આ દર્શનો સાબિત કરે છે કે સનાતન ધર્મ અને કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ પ્યોર લોજિક, પ્રમાણભૂત માહિતી વાળું સાયન્સ છે। તો આવો આજે આપણે ત્રીજા દર્શન શાસ્ત્રનો આપણી 14 સ્ટેપ પદ્ધતિથી પરિચય મેળવીએ। તો મિત્રો, ગઈકાલે આપણે વૈશેષિક દર્શનના 9 દ્રવ્યો અને 7 પદાર્થોની અદ્ભુત પરમાણુ યાત્રા પૂરી થઈ। જે મિત્રો આ 9 દ્રવ્યો અને 7 વિશેષ પદાર્થોની વિશેષ વિગતથી માહિતી મેળવવા માંગતા હોય તો મને કોમેન્ટ જરૂર કરશો, કારણ કે વિડીયો લાંબો ન થાય એ ગણતરીથી હું વિસ્તારથી માહિતી આપી શકતો નથી। તો આપણે આજે ષડ દર્શનના ત્રીજા અને બ્રહ્માંડની ઉત્પત્તિનું વિજ્ઞાન સમજાવનારા સર્વોચ્ચ શિખર તરફ આગળ વધી રહ્યા છીએ। ભગવાન કપિલ મુનિ પ્રણીત સાંખ્ય દર્શન। તો ચાલો આ પવિત્ર જ્ઞાનના મહાસાગરમાં પૂરી ગંભીરતાથી કોઈ પણ ટૂંકાણ વગર ડૂબકી મારીએ। તો આનું નામ છે ષડ દર્શન, ભારતીય દર્શન શાસ્ત્રનો ભાગ 3, જેમાં પુરુષ, પ્રકૃતિ અને 24 તત્વોનું વિજ્ઞાન છે। ગ્રંથનું નામ અને સામાન્ય વિગત જોઈએ તો ગ્રંથનું નામ સાંખ્ય દર્શન અથવા સાંખ્ય સૂત્ર। તો આનું મહત્વ, તો આ સનાતન ધર્મના 6 આસ્તિક દર્શનોમાંનું સૌથી પ્રાચીન, પ્રભાવશાળી અને પાયાનું દર્શન શાસ્ત્ર છે। સાંખ્ય શબ્દના 2 મુખ્ય અર્થો થાય, સમ્યક ખ્યાતિ એટલે કે સાચું જ્ઞાન મેળવવું, અને સંખ્યા એટલે કે ગણતરી કરવી। તો આ શાસ્ત્ર બ્રહ્માંડના સર્જન અને માનવ શરીરની રચના પાછળ રહેલા 25 તત્વોની ચોક્કસ ગણતરી કરી સમજાવે છે। તેથી આને સાંખ્ય દર્શન પણ કહે છે। શ્રીમદ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણે આ જ સાંખ્ય દર્શન ને સાંખ્ય યોગનો મહિમા ગાયો છે। તો મિત્રો, બીજો પોઈન્ટ, ગ્રંથના રચનાકાર, પ્રવર્તક ઋષિ। તો આના પ્રવર્તક એટલે કે સ્થાપક ભગવાન વિષ્ણુના 5મા દિવ્ય અવતાર સાક્ષાત ભગવાન કપિલ મુનિ છે, જે પોતાના માતાને બોધ આપે છે। તેમણે પોતાની માતા દેવહૂતિને મુક્તિનું વિજ્ઞાન સમજાવવા માટે કપિલ ગીતા કહી હતી, જે આ સાંખ્યનો પ્રાણ છે। આના ગ્રંથકાર તો મહાન ભગવાન કપિલ મુનિના સૂત્રો ઉપરોક્ત આ દર્શનનો સૌથી પ્રમાણભૂત અને ઉપલબ્ધ મુખ્ય ગ્રંથ ઈશ્વર કૃષ્ણ દ્વારા રચિત સાંખ્ય કારિકા માનવામાં આવે છે। ત્રીજો પોઈન્ટ, ઐતિહાસિક પૃષ્ઠભૂમિ અને ઉદ્ભવ કાળની પરિસ્થિતિ। તો મિત્રો, પરિસ્થિતિ જોઈએ તો તે કાળમાં જ્યારે લોકો આ સૃષ્ટિના દુઃખો એટલે કે રોગ,
શોક અને મૃત્યુથી અતિશય પરેશાન થઈને હતાશ થઈ જતા હતા અને દુઃખોથી બચવા માત્ર બાહ્ય અંધશ્રદ્ધાનો જ સહારો લેતા હતા. તે સમયે ભગવાન કપિલ મુનિએ તાર્કિક રીતે સાબિત કર્યું કે મનુષ્ય જો પોતાના શરીર અને પ્રકૃતિના તત્વોનું સાચું પૃથ્થકરણ એનાલિસિસ કરી લે તો તે પૃથ્વી પરના તમામ ત્રિવિધ દુઃખથી કાયમ માટે મુક્ત થઈ શકે છે. સમાજને ઓધળા અનુકરણમાંથી બહાર કાઢીને વિવેક જ્ઞાન રૂપી સાયન્સ આપવાનું આ શાસ્ત્રનો આશય રહ્યો છે. તો ચોથો પોઈન્ટ, મુખ્ય વિષય વસ્તુ અને કેન્દ્રીય સિદ્ધાંત. તો મિત્રો આનો મુખ્ય વિષય વસ્તુ પ્રકૃતિ અને પુરુષનો ભેદભાવ. તો સત્વ, રજ અને તમ ત્રણ ગુણોની સામ્ય અવસ્થા એટલે સમ અવસ્થા, સૃષ્ટિ ઉત્ક્રાંતિવાદ, ત્રણ પ્રકારના દુઃખો, આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદૈવિક, અને આની મુક્તિ માટેનું સાચું જ્ઞાન મેળવવાના ત્રણ સાધનો એટલે કે ત્રણ પ્રમાણ. આનો કેન્દ્રીય સિદ્ધાંત જોઈએ કે સાંખ્ય દર્શનનો મૂળ સિદ્ધાંત દ્વૈતવાદ અને સત્કાર્યવાદ. તો આખા બ્રહ્માંડનું સર્જન બે સ્વતંત્ર તત્વોથી થાય છે એવું કપિલ મુનિ માને છે. એક પુરુષ એટલે કે ચેતના, જેને આત્મા કહીએ છીએ, તે જે અલિપ્ત અને અદ્રશ્ય છે, અને બીજું પ્રકૃતિ જે જડ છે, જે શક્તિ છે, મેટર છે, પરંતુ જે દ્રશ્યમાન થાય છે. તો આ જગત શૂન્યમાંથી બન્યું નથી, પરંતુ કાર્ય પોતાની ઉત્પત્તિ પહેલા જ કારણની અંદર છુપાયેલું હોય છે. પાંચમો પોઈન્ટ, સંવાદશીલી. તો આ શાસ્ત્ર અત્યંત ગંભીર, વિશ્લેષણાત્મક, ગાણિતિક અને તાર્કિક રીતે રજૂ થયેલું છે. આમાં બ્રહ્માંડના રહસ્યોને કોઈ કાલ્પનિક વાર્તા દ્વારા નહીં, પરંતુ સ્ટેપ બાય સ્ટેપ વૈજ્ઞાનિક ગણતરીઓ દ્વારા ખુલ્લું કરવામાં આવે છે, સમજાવવામાં આવે છે. છઠ્ઠો પોઈન્ટ, સ્વરચના. તો વિગતવાર ઓકળાકીય માળખું. તો આ સાંખ્ય દર્શનની ઓકળાકીય સ્વરચના અતિ રોમાંચક છે. કુલ 6 અધ્યાય છે. સૂત્રોની સંખ્યા આશરે 527 સૂત્રો છે, જે બ્રહ્માંડના 25 તત્વો, આખા બ્રહ્માંડનું મૂળ માળખું 25 તત્વો ઉપર ઉભેલું છે, જેમાં એક પ્રકૃતિ, એક પુરુષ અને બાકીના 23 તત્વો જે પ્રકૃતિમાં ઉત્પન્ન થાય છે. આ મિત્રો 25 તત્વો. સાથે સાથે આના 3 પ્રમાણ છે. આપણે ન્યાય દર્શનમાં જોઈ ગયા કે ન્યાય દર્શનમાં 4 પ્રમાણોમાંથી આ દર્શન શાસ્ત્ર સાંખ્ય દર્શનમાં માત્ર 3 જ પ્રમાણનો સ્વીકાર થાય છે. એક પ્રત્યક્ષ પ્રમાણ, બીજો અનુમાન પ્રમાણ અને ત્રીજો શબ્દ પ્રમાણ. તો જે ચોથો ન્યાય દર્શનમાં ઉપમાન પ્રમાણ આપેલો હતો તે આ શબ્દ પ્રમાણની અંદર ગણી લીધો છે. તો મિત્રો, 7મો પોઈન્ટ, આના પ્રમુખ ભાગોનો સંક્ષિપ્ત પરિચય. તો ભગવાન કપિલ મુનિએ મનુષ્યના જીવનમાં આવતા દુઃખોના 3 મોટા ભાગમાં વહેંચવાનો પ્રયત્ન કર્યો છે, જેમાંથી એ મુક્તિ મેળવવી એ આ શાસ્ત્રનું લક્ષ્ય છે. તો મિત્રો, એ ત્રિવિધ તાપ, ત્રિવિધ દુઃખ કયા કયા? તો એક આધ્યાત્મિક દુઃખ, જે આપણા પોતાના શરીર અને મનથી ઉત્પન્ન થાય છે, જેમ કે તાવ, કેન્સર, ચિંતા, ક્રોધ, ડિપ્રેશન. બીજું આધિભૌતિક દુઃખ, જે બહારના અન્ય જીવો દ્વારા આપણને મળે છે, જેમ કે સાપ કરડવો, મચ્છર કરડવાથી મેલેરિયા થવા, અથવા કોઈ શત્રુ દ્વારા આપણને નુકસાન થવું, તે બધા આધિભૌતિક દુઃખોમાં આવે છે. અને ત્રીજું મિત્રો, દુઃખ આધિદૈવિક દુઃખ, જે કુદરતી આફતો અથવા દૈવી આફતો દ્વારા આવે છે, જેવી કે ભૂકંપ, વાવાઝોડું, અતિવૃષ્ટિ, વીજળી પડવી વગેરે. તો આ આધિદૈવિક દુઃખો છે, જે કુદરતી આફતો ગણાય છે. તો મિત્રો, 8મો પોઈન્ટ કે ગ્રંથના મહત્વના સૂત્રો અને તેનો અર્થ. તો દુઃખ મુક્તિનો સંકલ્પ કરતું સાક્ષાત પ્રથમ પાયાનું સૂત્ર, અધ્યાય 1, સૂત્ર 1, અથ ત્રિવધા દુઃખાત્યંત્વમ નિવૃત્તિયંત પુરુષાર્થ. અર્થાત મનુષ્યના જીવનમાં આવતા 3 પ્રકારના દુઃખો, એટલે કે આપણે જે જોઈ ગયા આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદૈવિક, જે ત્રિવિધ દુઃખો ગણાય છે, તેનો આત્યંતિક એટલે કે સંપૂર્ણપણે અને કાયમી નાશ કરવો એ જ મનુષ્યનો સર્વોચ્ચ અને પરમ પુરુષાર્થ છે, એટલે કે મોક્ષ મેળવવો. તો મિત્રો, આમાં વ્યવહારિક દ્રષ્ટાંતો આ શાસ્ત્રમાં. તો
લંગડા માણસની વાત આવે છે, ઓધળા અને લંગડા માણસની વાત આવે છે. તો મિત્રો પુરુષ અને પ્રકૃતિ બંને એકબીજા સાથે જોડાઈને આખા બ્રહ્માંડની સૃષ્ટિ કઈ રીતે ચલાવે છે તેનું કપિલ મુનિએ અદ્ભુત અતિ પ્રખ્યાત વ્યવહારુ દ્રષ્ટાંત આપ્યું છે, જેને પંગુ અંધ ન્યાય કહે છે. ધારો કે એક જંગલમાં આગ લાગી છે અને તો બે માણસો ફસાયેલા છે. એક સાવ ઓધળો છે જે ચાલી શકે છે પરંતુ રસ્તો જોઈ શકતો નથી, અને બીજો લંગડો માણસ છે જે રસ્તો જોઈ શકે છે પરંતુ ચાલી શકતો નથી. જો બંને એકલા રહેશે તો એ બળી જશે, પરંતુ જો લંગડો માણસ ઓધળા માણસના ખભે બેસી જાય અને લંગડો રસ્તો બતાવતો ચાલવા લાગે, જો ઓધળો તેને લઈ જાય તો આમ બંને જણ સુરક્ષિત બહાર નીકળી જશે. તો અહીં મિત્રો પ્રકૃતિ એ ઓધળી છે, જડ છે, સાથે સાથે શક્તિશાળી છે, તે ચાલી શકે છે પરંતુ તેનામાં ચેતના એટલે કે દ્રષ્ટિ નથી. જ્યારે પુરુષ લંગડો છે, જેને આપણે આત્મા કહીએ છીએ, તે ચેતનવંત છે, તે જોઈ શકે છે પરંતુ પોતે નિષ્ક્રિય છે, તે કશું જ કરી શકતો નથી. આમ જ્યારે પુરુષનો પ્રકાશ પ્રકૃતિ પર પડે છે ત્યારે આ સૃષ્ટિનું બ્યુટીફુલ સર્જન અને સંચાલન થાય છે. તો મિત્રો આ અજોડ દ્રષ્ટાંત આખા જગતમાં લોકપ્રિય છે. મિત્રો 10મો પોઈન્ટ વૈજ્ઞાનિક અને દાર્શનિક મહત્વ. ઉત્ક્રાંતિવાદ અને એનર્જી વિજ્ઞાન. આજનું વિજ્ઞાન ચાર્લ્સ ડાર્વિનના ઉત્ક્રાંતિવાદને માને છે, પરંતુ તેનાથી પણ હજારો વર્ષ પહેલા કપિલ મુનિએ બ્રહ્માંડનો સર્વોચ્ચ ઉત્ક્રાંતિવાદ આપ્યો. તેઓ કહે છે કે સૃષ્ટિ કોઈ જાદુથી એક દિવસમાં નથી બની, પરંતુ પ્રકૃતિમાંથી ધીમે ધીમે બુદ્ધિ એટલે કે મહતત્વ, અહંકાર, મન, ઇન્દ્રિયો અને પંચ મહાભૂત પ્રગટ થયા. આ સિવાય સાંખ્યવાદનો સત્કાર્યવાદ એ આજના ફિઝિક્સ લો એન્ડ કોન્સ્ટન્ટ એનર્જી, ઉર્જા ક્યારેય નષ્ટ થતી નથી કે નવી નથી બનતી, તે માત્ર પોતાનું સ્વરૂપ જ બદલે છે, તેના જેવો છે. જેમ તલની અંદર તેલ પહેલાથી જ છુપાયેલું હોય છે, મહેનત કરવાથી તે માત્ર બહાર પ્રગટ થાય છે, તેવી જ રીતે સૃષ્ટિ ક્યારેય શૂન્યમાંથી નથી બનતી, તે પ્રકૃતિની અંદર અવ્યક્ત રૂપે હાજર હોય છે. જેવી રીતે એક બિયારણની અંદર આખું વટવૃક્ષ અવ્યક્ત રૂપે સૂક્ષ્મ રૂપે હાજર જ હોય છે, ખાલી અને વરસાદ અને પાણી અને વાતાવરણ મળવાથી, જમીન મળવાથી તે આપોઆપ ફૂટી જાય છે. તો 11મો પોઈન્ટ કે વર્તમાન સમયમાં આ સાંખ્ય દર્શનની શું ઉપયોગિતા. તો મિત્રો આનાથી સાક્ષી ભાવ અને આસક્તિથી મુક્તિ મળે. આપણને દુઃખ કેમ થાય છે? કારણ કે આપણે આપણી જાતને આ શરીર અને મન બધું એક સાથે માની લઈએ છીએ. જ્યારે કોઈ ગાડી ભટકાય ત્યારે આપણને દુઃખ થતું નથી, પરંતુ જો એ ગાડી આપણી હોય તો એ દુઃખ થાય છે. તો આ મારું હોવાનો ભાવ, આસક્તિ જે દુઃખનું મૂળ છે. સાંખ્ય દર્શન આપણને આપણા સાચા સ્વરૂપને ઓળખવાનું સાયન્સ શીખવે છે. જ્યારે મનુષ્ય સમજી જાય છે કે હું શરીર નથી, હું મન નથી, હું તો માત્ર શુદ્ધ ચેતના એટલે સાક્ષી પુરુષ છું, ત્યારે સંસારનું કોઈ પણ દુઃખ તેને સ્પર્શી શકતું નથી. તો મિત્રો આ સાંખ્ય દર્શનને હજુ પણ વિસ્તારથી સમજવા માટે તેની મુખ્ય ટીકાઓ અને ભાષ્યો. 12મો પોઈન્ટ તો સાંખ્ય સૂત્ર પર વિજ્ઞાન ભિક્ષુનું સાંખ્ય પ્રવચન ભાષ્ય અને વાચસ્પતિ મિશ્રની સાંખ્ય તત્વ કૌમુદી અતિ પ્રમાણભૂત અને રહસ્ય ખોલનારા મધ્યકાલીન ભાષ્યો છે. તો 13મો પોઈન્ટ મિત્રો ફલશ્રુતિ અને નિષ્કર્ષ. જે સાધક સાંખ્ય દર્શનના 25 તત્વોનો વિવેકનું જ્ઞાનને પ્રાપ્ત કરી લેશે, આત્મસાત કરી લેશે, તેના જીવનમાંથી ત્રણેય તાપ એટલે કે દુઃખો કાયમ માટે ઓગળી જાય છે, મૃત્યુનો ભય નાશ પામે છે અને તે સાક્ષાત કેવલ્ય એટલે કે મોક્ષ પદને પામે છે. તો મિત્રો આનો નિષ્કર્ષ શું? તો સાંખ્ય દર્શન એ સનાતન સંસ્કૃતિનું સર્વોચ્ચ કોસ્મોલોજીનું વિજ્ઞાન છે, જે જડ પ્રકૃતિમાંથી ચેતન પુરુષને બિલકુલ અલગ કરી મુક્તિનો સાક્ષાત માર્ગ બતાવે છે. મિત્રો
આ 25 તત્વો જે આપણે આગળ જોઈ ગયા તે આખા બ્રહ્માંડ અને મનુષ્ય શરીરનો નકશો છે. ભગવાન કપિલ મુનિએ સાબિત કર્યું છે કે આપણું આ શરીર અને આખો સંસાર એ કોઈ જાદુથી નથી ચાલતો, પરંતુ એ આ 25 તત્વોની એક અતિ સુવ્યવસ્થિત અને વૈજ્ઞાનિક ફેક્ટરી છે. આ તત્વોના સાચા સ્વરૂપને ઓળખવું એ જ વિવેક જ્ઞાન છે. તો મિત્રો, આપ જો આ 25 તત્વો વિશે વિસ્તારથી જો જાણવા માંગતા હોય તો કોમેન્ટ કરશો, તો વધુ લોકો જો કોમેન્ટ કરશે તો એનો અલગથી ભાગ આપીશ, અને જો થોડાક લોકો માગશે તો હું એમને વોટ્સએપ ઉપર કો તો ટેલિગ્રામમાં એમને ભાગ આપીશ. તો મિત્રો, આવતીકાલે આપણે ચોથું દર્શન શાસ્ત્ર અને વિશ્વમાં હાલ સૌથી વધુ લોકપ્રિય બનેલા માનસિક અને શારીરિક વિજ્ઞાન તરફ આગળ વધીશું, જે મહર્ષિ પતંજલિ પ્રણિત યોગ શાસ્ત્ર. તો મિત્રો, આજે આખી દુનિયા ઇન્ટરનેશનલ યોગ ડે ઉજવે છે, પરંતુ મહર્ષિ પતંજલિનો અસલી અષ્ટાંગ યોગ, યમ નિયમ આસનથી લઈ સમાધિ શું છે અને મનની ચંચળતા વૃત્તિઓને રોકવા માટે પતંજલિ ઋષિએ એવું કયું ન્યુરો સાયન્સ આપ્યું. તો આ પરમ અવલૌકિક રસને આપણે આવતીકાલના સ્વતંત્ર સત્રમાં માણીશું. તો મારા વાલા મિત્રો, આવો સનાતન ધર્મનો દરેક ગ્રંથનો સંપૂર્ણ ધર્મ ગ્રંથનો વિશેષ ભાગ, સંપૂર્ણ માહિતી, વિગતવાર માહિતી સાથે આપણી ગીતા જ્ઞાન ગંગાની સંપૂર્ણ સનાતન ગ્રંથ પરિચય શ્રેણીમાં મળવા જઈ રહ્યો છે. તો મારા દરેક મિત્રને હું નમ્ર કોશિશ કરું છું કે મિત્રો, શેર, લાઈક, કોમેન્ટ નહીં કરો તો ચાલશે, પરંતુ સનાતન ધર્મનું સંપૂર્ણ જ્ઞાન, વિગતવાર જ્ઞાન, સાચું અને શાસ્ત્ર સંમત જ્ઞાન મફતમાં મળી રહ્યું છે. તો ફક્ત ને ફક્ત મારી વિનંતી ધ્યાનમાં રાખીને એને પોતાની 10 થી 15 મિનિટ જીવનનો સમય આપીને એ જોવાની કોશિશ કરજો, અને જીવનમાં બહુ જ કામ આવશે. એટલા માટે ચેનલ જરૂરથી આજે જ સબસ્ક્રાઇબ કરી લેજો. આવતીકાલે ફરી મળવાના સંકલ્પ સાથે સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે, રામ રામ, હર હર મહાદેવ. धर्म संस्थापनार्थाय संभवामि